હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાંજ માટે લારી કે હોટલની પાઉંભાજી ભૂલાવી દે અને સાથે જ મસાલા પાઉં જે લારી ઉપર મળે છે એવા સ્પાઇસી મસાલા પાઉં જેનો ટેસ્ટ એકદમ સરસ અને બહાર જેવો જ આવે છે. આ પાઉંભાજી અને મસાલા પાઉં ફક્ત 30 જ મિનિટમાં બની જતા હોય છે. જો તમે હજી સુધી મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને મારી અવનવી રેસિપીના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ. અને હા, વિડીયોને પૂરો જોજો, બિલકુલ બી સ્કીપ ના કરતા. તો આપણે પાઉંભાજી માટે શું સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. તો અહીંયા મેં 2 નંગ મોટી સાઇઝના બટેટા લીધા છે. તેને મેં આ રીતે સમારી લીધા છે. 200 ગ્રામ સફેદ વટાણા લીધા છે. જો તમારે સફેદ વટાણાની જગ્યાએ ફ્રેશ લીલા વટાણા લેવા હોય તો તમે એ પણ લઈ શકો છો. 1 નાનું બીટ લીધું છે. બીટ ઉમેરવાથી પાઉંભાજીનો જે કલર છે તે એકદમ નેચરલ રીતે આવી જશે. તમારે એમાં કોઈ એક્સ્ટ્રા ફૂડ કલર ઉમેરવાની જરૂર નહીં પડે. કલર ઉમેર્યા વગર પણ તમારી પાઉંભાજી એકદમ બહાર જેવી દેખાશે. સાથે જ 1 નાનું ફ્લાવર સમારીને લીધું છે. તો હવે આપણે એક પ્રેશર કુકરમાં બધા જ વેજીટેબલ ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી તેમાં 1 ચમચી મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું અને પ્રેશર કુકરને બંધ કરીને 3 થી 4 વિસલ વગાડી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પ્રેશર કુકરને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ વેજીટેબલ સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તેને સારી રીતે મેશ કરી લઈશું. હવે મેશ કર્યા પછી આપણે એક પેનને ગરમ કરવા મૂકીશું. તેમાં 3 થી 4 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું બરાબર સંતળાઈ જાય એટલે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. લસણ ન ખાતા હોય તો ન ઉમેરવું. લસણ આદુની પેસ્ટ સંતળાઈ જાય એટલે તેમાં 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તીખું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. તેને બરાબર મિક્સ કરી સાંતળી લઈશું. હવે તેમાં 2 નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી પણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ડુંગળીને બરાબર ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળી સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે તેમાં 1 નાનું ઝીણું સમારેલું ટામેટું ઉમેરી તેને બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ સાંતળી લઈશું. ડુંગળી ટામેટું બરાબર સંતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો, લાલ મરચું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી 1 થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી લઈશું. પછી તેમાં મેશ કરેલા વેજીટેબલ ઉમેરી બરાબર મિક્સ કરી મેશ કરતા જઈશું. અને જો તમને વધારે પડતું થીક લાગે તો તેમાં તમે જરૂર મુજબ પાણી ઉમેરી શકો છો. ત્યારબાદ હવે તેમાં 2 ચમચી પાઉંભાજી મસાલો ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકણ ઢાંકીને 2 થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પાઉંભાજી આપણી તૈયાર છે. તો તમે આ રીતે પણ પાઉંભાજીને સર્વ કરી શકો છો. તો હવે આપણે બહાર જેવી સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ તડકા પાઉંભાજી મળે છે તે આપણે તેને બનાવીશું. તો એક પેનમાં બટર ઉમેરીશું. બટર મેલ્ટ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું બરાબર સતળાઈ જાય એટલે તેમાં અડધી ચમચી તીખું લાલ મરચું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી લઈશું. હવે તેમાં 1 ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું ટામેટું અને કેપ્સિકમ ઉમેરી તેને 2 થી 3 મિનિટ માટે સાંતળી લઈશું. તમે જોઈ શકો છો કેપ્સિકમ, ડુંગળી, ટામેટું બધું બરાબર સંતળાઈ ગયું છે. તો હવે આપણે જે પાઉંભાજી બનાવી હતી તેની 2 થી 3 સ્પૂન સ્લરી આમાં ઉમેરી દઈશું અને મેશરની મદદથી મેશ કરી લઈશું અને 2 થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું.
તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી પાઉંભાજી સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે લીલું લસણ અને લીલા ધાણા ઉમેરીને તેને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ તડકા પાઉંભાજી. તમે જોઈ શકો છો. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને સાથે જે પાઉંભાજીનો જે મસાલો છે તેમાં બટર ઉમેરી પાઉંને ક્રિસ્પી એવા શેકી લઈશું અને તેની સાથે સર્વ કરીશું. તૈયાર છે આપણી સ્પાઇસી બહાર જેવી મળતી સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ પાઉંભાજી. પાઉંભાજીની સાથે તમે ડુંગળી પણ સર્વ કરી શકો છો. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો તમે પણ આ રીતે પાઉંભાજી જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે જે મસાલા પાઉંની રેસિપી છે તે જોઈ લઈએ. તેના માટે અહીંયા એક પેનને ગરમ કરવા મૂકીશું. તેમાં આપણે બટર ઉમેરીશું. બટર મેલ્ટ થઈ જાય એટલે 1 ચમચી જીરું ઉમેરી તેને સાતળી લઈશું. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી એક નાની ડુંગળી ઉમેરીશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને સાતળીશું. હવે તેમાં ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલું ટામેટું અને ઝીણી સમારેલી કોબીજ ઉમેરી 2 થી 3 મિનિટ માટે સાંતળવા દઈશું. ત્યારબાદ હવે તેમાં પાઉંભાજીની 3 થી 4 ચમચા સ્લરી ઉમેરી દઈશું. તેને બરાબર મિક્સ કર્યા બાદ હવે તેમાં 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ અનુસાર ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લઈશું અને સાથે જ તેને મેશ કરી લઈશું. હવે અહીંયા મેં પાઉંને આ રીતે કટ કરી લીધા છે. તો એ સ્લરીમાં ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલા પાઉં એકદમ સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ તૈયાર છે. લીલા લસણ અને લીલા ધાણા ઉમેરી સર્વ કરીશું. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી લીલા લસણ અને લીલા ધાણા ઉમેરી સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ મસાલા પાઉંની રેસિપી. જો તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હોય તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસિપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.